चालो विद्यार्थी मित्रों हवे आपणे अंतर्गोळ अरीसा वडे रचाता प्रतिबिंब शीखवाना छे। एटले के विद्यार्थी मित्रों अंतर्गोळ अरीसानी सामे जुदा जुदा अंतरे वस्तुने मूकवामां आवे तो ते वस्तुनो प्रतिबिंब क्या मळशे, केवो मळशे अने केवड़ो मळशे तो एना विशे हवे आपणे आकृति सह शीखवानुं छे। समज पड़े विद्यार्थी मित्रों? ध्यान आपो, फरीथी कहू छू के अंतर्गोळ अरीसानी सामे जुदा जुदा अंतरे वस्तुने मूकवामां आवे तो अरीसा द्वारा वस्तुनुं रचाता प्रतिबिंबनुं स्थान, प्रकारने परिमाण आपणे आकृति सह शीखवानुं छे। तो दरेक विद्यार्थी मित्रों ध्यान आपशे। विद्यार्थी मित्रों अहीं अरीसानी सामे वस्तुने जे जग्याए मूकवामां आवे ए आपणा माटे वस्तुनुं स्थान बनशे। तो आपणे अलग अलग स्थाने वस्तुने मूकीने तेना प्रतिबिंब विशे आपणे शीखवानुं छे। तो चालो पहेलुं लईशुं के वस्तुने अनंत अंतरे मूकीए तो वस्तुनुं प्रतिबिंब क्या मळशे, केवड़ू मळशे अने केवो मळशे तो एना विशे जोईए। विद्यार्थी मित्रों अहीं वस्तुने अनंत अंतरे मूकवामां आवे छे एटले आपणा माटे वस्तुनुं स्थान थशे अनंत अंतर। समज पड़े विद्यार्थी मित्रों? तो विद्यार्थी मित्रों तमे आकृति में जोई सको छो के आ अंतर्गोळ अरीसो छे। आ ध्रुव पी, मुख्य केन्द्र एफ, वक्रता केन्द्र सी अने अरीसानी सामे वस्तुने वक्रता केन्द्र सी थी घणी बधी दूर मूकेली छे के जेने आपणे अनंत अंतरना संदर्भमां लई शकाय। विद्यार्थी मित्रों अहींया वस्तुने अनंत अंतर मूकवानी छे एटले एनो अर्थ एवो थाय के वस्तुने अरीसानी सामे घणी दूर मूकवानी छे, वक्रता केन्द्र सी थी पण घणी दूर। तो तमे जोई शको छो के आकृतिमां वस्तुने अरीसानी सामे वक्रता केन्द्र सी थी घणी दूर मूकेली छे। हवे विद्यार्थी मित्रों वस्तुमांथी निकळतो एक किरण आ अने बीजुं किरण आ, तो तमे जोई शको छो के आ बंने किरण ए अरीसा द्वारा परावर्तन पामीने मुख्य केन्द्र एफ उपर केन्द्रित थाय छे। एटले एनो अर्थ एवो थाय के आ वस्तुनुं प्रतिबिंब ए मुख्य केन्द्र एफ उपर मळतुं हशे। समज पड़े विद्यार्थी मित्रों? एटले विद्यार्थी मित्रों वस्तुने ज्यारे अनंत अंतर मूकवामां आवे छे त्यारे वस्तुनुं प्रतिबिंब मुख्य केन्द्र एफ उपर मळे छे तेम कही शकाय। तो विद्यार्थी मित्रों आपणा माटे थशे प्रतिबिंबनुं स्थान मुख्य केन्द्र एफ उपर। एटले के प्रतिबिंब क्यां मळे छे? तो के मुख्य केन्द्र एफ उपर। प्रतिबिंबनो प्रकार तो याद राखवानो वास्तविक अने उल्टुं। विद्यार्थी मित्रों अंतर्गोळ अरीसा द्वारा अहींया जे प्रतिबिंब मळशे ए खरेखर प्राप्त थता होय छे, प्रतिबिंब खरेखर मेळवी शकाय छे अने एटला माटे ए प्रतिबिंब वास्तविक कहेवाय। अने बीजुं के वस्तु करता अहींया उल्टुं प्रतिबिंब मळतुं होय छे एटले प्रतिबिंबना प्रकारमां आपणे लखीशुं वास्तविक अने उल्टुं। पछी प्रतिबिंबनुं परिमाण एटले के प्रतिबिंबनुं कद तो ए आपणने मळशे अहींया बिंदु वत एटले के अत्यंत नानुं मळशे। तमे जोई शको छो विद्यार्थी मित्रों के आ वस्तु ए बी छे अने एनुं प्रतिबिंब आपणने मुख्य केन्द्र एफ उपर एक बिंदुवत प्रतिबिंब मळे छे। समज पड़े विद्यार्थी मित्रों? ख्याल आव्यो? हवे विद्यार्थी मित्रों वस्तुने आपणे अनंत अंतरेथी अरीसानी थोड़ीक नजीक लई जवानी छे तो क्या मूकीशुं? तो याद राखवानुं के वस्तुने हवे आपणे वक्रता केन्द्र सी थी थोड़े दूर मूकवानी छे। एटले आपणा माटे वस्तुनुं स्थान बनशे के वक्रता केन्द्र सी थी दूर। तमे आ आकृतिमां जोई शको छो के आ वस्तु ए बी ने वक्रता केन्द्र सी थी थोड़े दूर मूकेली छे। तो विद्यार्थी मित्रों आ वस्तुनुं प्रतिबिंब क्या मळे छे? तो तमे जोई शको छो अहींया वस्तुनुं प्रतिबिंब मळे छे। ए क्या छे? तो आकृतिमां तमने ख्याल आवशे जोशो तो के मुख्य केन्द्र एफ अने वक्रता केन्द्र सी आ बेनी वच्चे प्रतिबिंब रचाय छे। जुओ ख्याल आव्यो? एटले प्रतिबिंबनुं स्थान बनशे मुख्य केन्द्र एफ अने वक्रता केन्द्र सी नी वच्चे। चलो प्रतिबिंबनो प्रकार तो विद्यार्थी मित्रों तमे आकृतिमां जोशो तो ख्याल आवशे के प्रतिबिंब ए आपणने आ वस्तु ए बी करता उल्टुं मळे छे अने अहींया प्रतिबिंब खरेखर मळतुं होय एटले के वास्तविक प्रतिबिंब मळे छे। एटले प्रतिबिंबना प्रकारमां आपणे लखीशुं वास्तविक अने उल्टुं। ત્રીજું છે પ્રતિબિંબનું પરિમાણ। તો વિદ્યાર્થી મિત્રો તમે આકૃતિમાં જોઈ શકો છો કે વસ્તુ એ બીની સાપેક્ષે પ્રતિબિંબ આપણને નાનું મળે છે એટલે પ્રતિબિંબના પરિમાણમાં આપણે લખીશું વસ્તુ કરતા નાનું। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા હમણાં આપણે આગળ શીખી ગયા હતા કિરણાકૃતિ, એનો ઉપયોગ કરીને આકૃતિ રચાતી હોય છે। હું તમને બતાવું છું, ધ્યાન આપો કે આ વસ્તુ એ બી છે, એમાંથી નીકળતું આ જે કિરણ છે
કે જે અરીસા દ્વારા પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે, તો અહીંયા પહેલી કિરણાકૃતિનો ઉપયોગ થયેલો છે કે મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે. અને બીજું કિરણ આ છે કે જે વક્ર કેન્દ્ર સીમાથી પસાર થાય છે અને પરાવર્તન પામીને તેનાથી જ માર્ગે પાછું ફરે છે, તો આ કિરણ માટે ત્રીજી કિરણાકૃતિનો ઉપયોગ થયેલો છે. અને એ બંને પરાવર્તન પામતા કિરણ અહીંયા છેદે છે કે જ્યાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? એટલે કે વસ્તુને અરીસાની સામે વક્રતા કેન્દ્ર સી થી થોડે દૂર મૂકવામાં આવે તો વસ્તુનું પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મળે, વાસ્તવિક અને ઉલટું મળે અને વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ મળે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? વિદ્યાર્થી મિત્રો, હવે વસ્તુને આપણે અરીસાની ફરીથી થોડીક નજીક લઈ જવાની છે. તો ક્યાં મૂકીશું? તો યાદ રાખવાનું કે હવે વસ્તુને આપણે વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકીશું, એટલે આપણા માટે વસ્તુનું સ્થાન બનશે વક્રતા કેન્દ્ર સી ઉપર. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો કે આ અંતર્ગોળ અરીસો છે, આ મુખ્ય અક્ષ છે, આ ધ્રુવ પી, આ મુખ્ય કેન્દ્ર એફ, ના વક્રતા કેન્દ્ર સી અને વક્રતા કેન્દ્ર સી ઉપર આપણે વસ્તુ એ બીને મૂકેલી છે અને અહીંયા દર્શાવેલું પણ છે વસ્તુ તરીકે. તો વક્રતા કેન્દ્ર સી ઉપર વસ્તુ એ બીને મૂકેલી છે અને એનું પ્રતિબિંબ પણ તમે આકૃતિમાં જોઈ શકો છો કે પ્રતિબિંબ પણ વક્રતા કેન્દ્ર સી ઉપર જ મળે છે. જુઓ, ખ્યાલ આવ્યો? એટલે પ્રતિબિંબનું સ્થાન બનશે વક્રતા કેન્દ્ર સી ઉપર. પછી પ્રતિબિંબનો પ્રકાર, તો પ્રતિબિંબ તમે જોઈ શકો છો કે ઉલટું મળે છે અને અહીંયા પ્રતિબિંબ ખરેખર મેળવી શકાય એટલે આપણા માટે વાસ્તવિક બને, એટલે કે અહીંયા પ્રતિબિંબ વાસ્તવિકને ઉલટું મળશે એટલે પ્રતિબિંબનો પ્રકાર થશે વાસ્તવિક અને ઉલટું. ત્રીજી વસ્તુ છે પ્રતિબિંબનું પરિમાણ. તો પ્રતિબિંબ કેવડું મળે છે? તો તમે જોઈ શકો છો કે જેવડી વસ્તુ છે તેવડું જ પ્રતિબિંબ મળે છે. એટલે પ્રતિબિંબનું કદ કેવડું થશે? તો કે વસ્તુના કદ જેટલું, એટલે કે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના કદ જેટલું. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ દોરવા માટે પણ કિરણાકૃતિનો ઉપયોગ કરી શકાય છે. હું તમને સમજાવું છું, ધ્યાન આપો કે આ વસ્તુ એ બીમાંથી આ નીકળતું આ જે કિરણ છે કે જે પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે, તો એના માટે પ્રથમ કિરણાકૃતિનો ઉપયોગ થયેલ છે. જ્યારે આ કિરણ માટે તમે જોઈ શકો છો કે આપાત થતું કિરણ મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે અને પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર મળે છે, તો એના માટે બીજી કિરણાકૃતિનો ઉપયોગ થયેલો છે. અને આ પરાવર્તન પામતા બંને કિરણ અહીંયા છેદે છે જ્યાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને જ્યારે વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકવામાં આવે તો વસ્તુનું રચાતું પ્રતિબિંબ એ વક્રતા કેન્દ્ર સી ઉપર જ મળે. બીજું કે પ્રતિબિંબ વાસ્તવિકને ઉલટું મળે અને પ્રતિબિંબ વસ્તુના કદ જેવડું જ મળે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વસ્તુને ફરીથી આપણે અરીસાની થોડીક નજીક લઈ જઈએ. તો હવે વસ્તુને ક્યાં મૂકવાની છે? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે હવે વસ્તુને આપણે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકવાની છે. એટલે આપણા માટે વસ્તુનું સ્થાન થશે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે. વિદ્યાર્થી મિત્રો, આ એની આકૃતિ છે. તમે એમાં જોઈ શકો છો કે આ અંતર્ગોળ અરીસો છે, આ મુખ્ય અક્ષ, આ ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિમાં તમે જોઈ શકો છો કે વસ્તુને આપણે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે છે? તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ પ્રતિબિંબ છે કે જે વક્રતા કેન્દ્ર સીથી દૂર મળે છે. એટલે પ્રતિબિંબનું સ્થાન ક્યાં બનશે? તો યાદ રાખવાનું, વક્રતા કેન્દ્ર સીથી દૂર. એટલે પ્રતિબિંબનું સ્થાન વક્રતા કેન્દ્ર સીથી દૂર. વિદ્યાર્થી મિત્રો, પ્રતિબિંબ કેવું મળે છે? તો તમે જોઈ શકો છો કે પ્રતિબિંબ ઉલટું મળે છે અને વાસ્તવિક મળે છે. એટલે પ્રતિબિંબનો પ્રકાર બનશે વાસ્તવિક અને ઉલટું. વિદ્યાર્થી મિત્રો, પ્રતિબિંબ કેવડું મળે છે? તો તમે જોઈ શકો છો કે વસ્તુ કરતા પ્રતિબિંબ મોટું છે. એટલે પ્રતિબિંબનું પરિમાણ થશે વસ્તુ કરતા મોટું. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? એટલે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે જ્યારે વસ્તુને અંતર્ગોળ અરીસાની સામે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકવામાં આવે ત્યારે વસ્તુનું પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર સીથી દૂર મળે છે, વાસ્તવિક અને ઉલટું મળે છે અને વસ્તુ કરતા મોટું મળે છે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? વિદ્યાર્થી મિત્રો,
હવે વસ્તુને ફરીથી અરીસાની થોડી નજીક લઈ જવાની છે, તો હવે વસ્તુને અરીસાની સામે ક્યાં મૂકવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે હવે વસ્તુને અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ ઉપર મૂકવામાં આવે છે, એટલે આપણા માટે વસ્તુનું સ્થાન થશે મુખ્ય કેન્દ્ર એફ ઉપર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો કે આ અંતર્ગોળ અરીસો છે, આ ધ્રુવ પી, આ મુખ્ય કેન્દ્ર એફ, આ વક્રતા કેન્દ્ર સી અને આ મુખ્ય અક્ષ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અરીસાની સામે વસ્તુ એ બીને મુખ્ય કેન્દ્ર એફ ઉપર મૂકેલી છે, એટલે કે અહીંયા આકૃતિમાં અરીસાની સામે વસ્તુ એ બીને મુખ્ય કેન્દ્ર એફ ઉપર દર્શાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે છે? આકૃતિમાં તમે જોશો તો ખ્યાલ આવશે કે આ વસ્તુ એ બીનું પ્રતિબિંબ આપણને ઘણે દૂર મળે છે, એટલે કે વક્રતા કેન્દ્ર સીથી પણ આપણને દૂર મળે છે, એટલે કે ખૂબ જ દૂર મળતું હોય છે, કે જેને અહીંયા અનંત અંતના સંદર્ભમાં લેવામાં આવે છે. એટલે એવું કહેવાય કે પ્રતિબિંબ આપણને અનંત અંતરે પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા માટે પ્રતિબિંબનું સ્થાન થશે અનંત અંતરે. વિદ્યાર્થી મિત્રો, પ્રતિબિંબ કેવું મળશે, એટલે કે એનો પ્રકાર તો યાદ રાખવાનો, વાસ્તવિક અને ઉલટું. અને વિદ્યાર્થી મિત્રો, પ્રતિબિંબ કેવડો મળશે, તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે અહીંયા પ્રતિબિંબ વસ્તુ કરતાં ખૂબ જ મોટું મળે છે, એટલે પ્રતિબિંબનું પરિમાણ બનશે વસ્તુ કરતાં ખૂબ જ મોટું. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? અહીંયા પણ કિરણાકૃતિનો ઉપયોગ થતો હોય છે વિદ્યાર્થી મિત્રો આકૃતિ દોરવા માટે. તો યાદ રાખવાનું કે અંતર્ગોળ અરીસાની સામે વસ્તુ એ બીને મુખ્ય કેન્દ્ર એફ ઉપર મૂકવામાં આવે તો વસ્તુનું પ્રતિબિંબ આપણને અનંત અંતરે પ્રાપ્ત થાય છે, વાસ્તવિકને ઉલટું મળે છે અને વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મળે છે. એટલે કે પ્રતિબિંબનું સ્થાન થશે અનંત અંતરે, પ્રતિબિંબનો પ્રકાર થશે વાસ્તવિકને ઉલટું અને પ્રતિબિંબનું પરિમાણ થશે વસ્તુ કરતાં ખૂબ જ મોટું. સમજ પડે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે વસ્તુને ફરીથી અરીસાની નજીક લઈ જવામાં આવે છે, તો હવે વસ્તુને અરીસાની સામે ક્યાં મૂકવામાં આવે છે? તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે હવે વસ્તુને અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે મૂકવામાં આવે છે, એટલે આપણા માટે વસ્તુનું સ્થાન થશે મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે. વિદ્યાર્થી મિત્રો, અહીં એની આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો કે આકૃતિમાં આ અંતર્ગોળ અરીસો છે, આ ધ્રુવ પી છે, આ મુખ્ય કેન્દ્ર એફ છે અને આ વક્રતા કેન્દ્ર સી છે અને આ મુખ્ય અક્ષ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ વસ્તુ એ બીને અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે મૂકેલી છે, એટલે કે આકૃતિમાં અંતર્ગોળ અરીસાની સામે વસ્તુ એ બીને ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે દર્શાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે છે? તો તમે આકૃતિમાં જોશો તો ખ્યાલ આવશે કે આ વસ્તુ એ બીનું પ્રતિબિંબ આપણને અરીસાની પાછળ મળે છે, એટલે પ્રતિબિંબનું સ્થાન બનશે અરીસાની પાછળ. વિદ્યાર્થી મિત્રો, પ્રતિબિંબ કેવું મળે છે? તો તમે જોઈ શકો છો કે પ્રતિબિંબ આભાસી મળે છે અને વસ્તુની જેમ ચતુ જ મળે છે. જુઓ, આકૃતિમાં જોશો તો ખ્યાલ આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રતિબિંબનો પ્રકાર બનશે આભાસી અને ચતુ. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? બીજું કે પ્રતિબિંબ કેવડો મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે આકૃતિમાં જોશો તો ખ્યાલ આવશે કે વસ્તુ એ બી કરતા પ્રતિબિંબ આપણને મોટો મળે છે, એટલે અહીંયા પ્રતિબિંબનું પરિમાણ બનશે વસ્તુ કરતા મોટું. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે અહીંયા વસ્તુ એ બીને અંતર્ગોળ અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે મૂકવામાં આવે છે ત્યારે વસ્તુનું પ્રતિબિંબ આપણને અરીસાની પાછળ મળે છે, આભાસી અને ચતુ મળે છે અને વસ્તુ કરતાં મોટું મળે છે. એટલે કે આપણા માટે પ્રતિબિંબનું સ્થાન બનશે અરીસાની પાછળ, પ્રતિબિંબનો પ્રકાર થશે આભાસી અને ચતુ અને પ્રતિબિંબનું પરિમાણ થશે વસ્તુ કરતાં મોટું. સમજ પડે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આ 6 એ 6 આકૃતિ યાદ રાખવાની, પરીક્ષામાં તમને પ્રશ્ન બનાવીને પણ પૂછી શકે અથવા ટૂંકા પ્રશ્નમાં, એમસીક્યુમાં કે ખાલી જગ્યામાં પણ પૂછી શકે. બીજું કે આકૃતિ દોરવા માટે આગળ આપણે જે કિરણાકૃતિ શીખી ગયા એ તમને આવડતી હશે, તો આકૃતિ દોરવી તમારા માટે ઘણી સરળ થઈ જશે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો?